કુકિંગ ચેનલમાં આજે આપણે બનાવવાના છીએ કેફે સ્ટાઇલ વેજ ગ્રીલ સેન્ડવિચ। આ રેસીપીને ઘરે બનાવવી ખૂબ જ ઇઝી છે, તો આપણે ફટાફટથી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં 2 ચમચી જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ લેવાના છે। ત્યાર પછી તેમાં 2 ચમચી ખમણેલું ગાજર એડ કરીશું। તમે નાના નાના પીસીસમાં પણ કટ કરી શકો છો। ત્યાર પછી 2 ચમચી જેટલા ટમેટાં એડ કરવાના છે। ટમેટાને મેં બી કાઢીને ઉપયોગમાં લીધા છે। ત્યાર પછી આપણે તેમાં 2 ચમચી જેટલી ડુંગળી એડ કરીશું। હવે આપણે વેજીટેબલ્સમાં 2 ચમચી જેટલો એક ગ્લાસ માયોનીઝ એડ કરવાનો છે। માયોનીઝનો ટેસ્ટ બાળકોને તો ખૂબ પસંદ આવે છે, સાથે સાથે મોટાને પણ ખૂબ ભાવે છે। માયોનીઝને બરાબર રીતે વેજીટેબલ્સમાં મિક્સ કરી લેવાના છે। માયોનીઝ એડ કરવાથી વેજીટેબલ્સ એકદમ ક્રીમી લાગે છે। હવે આપણે ફિલિંગને સાઈડ પર રાખી દઈશું। હવે આપણે બ્રેડની સ્લાઇસ લઈ લઈશું। તેની ઉપર આપણે બરાબર રીતે બટર લગાવી લઈશું। બટર આપણું રૂમ ટેમ્પરેચર પર હોવું જરૂરી છે। આ રીતે આખી બ્રેડ ઉપર સરસ રીતે બટર લગાવી લઈશું। ત્યાર પછી આપણે બીજી બ્રેડની સ્લાઇસ લઈશું। તેની પર પણ આપણે બટર લગાવવાનું છે। હવે આપણી બંને બ્રેડની સ્લાઇસ પર બટર લગાવાઈ ગયું છે। તેમાંથી આપણે એક બ્રેડની સ્લાઇસ ઉપર ગ્રીન ચટણી લગાડવાની છે। ગ્રીન ચટણી આપણે જે નોર્મલ લીલા મરચાં અને કોથમીરમાંથી બનાવીએ છીએ તે જ યુઝ કરવાની છે। આ રીતે બ્રેડની આખી સ્લાઇસ ઉપર બરાબર રીતે ગ્રીન ચટણી લગાડી દેવાની છે। ત્યાર પછી આપણે તેમાં ફિલિંગ કરીશું। બ્રેડની સ્લાઇસ ઉપર બરાબર રીતે આ ફિલિંગને પાથરી દેવાનું છે। જો તમે આ સેન્ડવિચ બાળકો માટે બનાવતા હોય તો તમે ગ્રીન ચટણીની જગ્યાએ ટમેટો કેચઅપ પણ યુઝ કરી શકો છો। હવે આપણે ફિલિંગ ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું। હવે આપણે સેન્ડવિચમાં ચીઝ એડ કરીશું। અત્યારે મેં અડધી ક્યુબ જેટલી પ્રોસેસ ચીઝ લીધી છે। તમે ક્યુબની જગ્યાએ મોઝરેલા ચીઝનો પણ યુઝ કરી શકો છો। ચીઝ તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછો કરી શકો છો। હવે આપણે બીજી બ્રેડની સ્લાઇસને સેન્ડવિચ ઉપર આ રીતે રાખી દેવાની છે અને થોડુંક પ્રેસ કરી દેવાનું છે। તમે બીજી બ્રેડની સ્લાઇસ ઉપર ટમેટો કેચઅપ લગાવી શકો છો। હવે આપણે બ્રેડની ઉપરની સાઈડ આ રીતે બરાબર રીતે બટર લગાડી દેવાનું છે। તેનાથી આપણી સેન્ડવિચ એકદમ ક્રન્ચી થશે અને ક્રિસ્પી થશે। હવે જે ભાગમાં બટર લગાડ્યું હોય તેને ભાગને નીચે રાખવાનો છે। હળવા હાથે પ્રેસ કરીને સેન્ડવિચને બરાબર ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું। આ રીતે થોડા હળવા હાથે પ્રેસ કરવાથી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી થશે અને બરાબર રીતે શેકાઈ જશે। હવે આપણી સેન્ડવિચ એક સાઈડથી શેકાઈ ગઈ છે। સેન્ડવિચની બીજી બાજુ પણ સરસ રીતે બટર લગાવીને પલટાવીને તેને શેકી લેવાની છે। બટર લગાવવાથી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી થાય છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે। હવે આપણે સેન્ડવિચને બીજી બાજુ ફેરવી દઈશું।
એક સાઈડથી એકદમ ક્રિસ્પી એવી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે અને કલર પણ ખૂબ સરસ આવ્યો છે. એ જ રીતે આપણે બીજી બાજુ પણ આ રીતે પ્રેસ કરીને સેન્ડવિચને શેકી લેવાની છે. તમે સેન્ડવિચને તવા ઉપર અથવા ગ્રીલ મશીનમાં પણ કરી શકો છો. બંને બાજુ આપણી સેન્ડવિચ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજ ગ્રીલ સેન્ડવિચ. તમે ઘરે ફક્ત 5 થી 10 મિનિટમાં જ રેડી કરી શકો છો. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તો ખૂબ પસંદ આવશે, સાથે મોટાને પણ ખૂબ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવી જ નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. થેન્ક યુ ફોર વોચિંગ.